આજરોજ નડિયાદના અમદાવાદી બજાર ખાતે આવેલી મોટી પોસ્ટ ઓફિસ ખાતે જે વિધવા મહિલાઓ દર મહિને પોતાનો વિધવા પેન્શન લેવા આવતી હોય તેવી મજબૂર મહિલાઓ પાસેથી પોસ્ટમેન ફોર્મ ભરવાના 30 રૂપિયા માંગતા હોય તેવી લાલચની ઇંતેહા ધ્યાનમાં આવી છે અને આ બાબતને લઈને ત્યાં તપાસ કરતા આ ઓફિસના તમામ કર્મચારીઓનો રૂઆબ જોઈને આંખો પહોળી થઈ ગઈ. કેમ તેના કર્મચારીઓને કોઈએ પણ માસ્ક નહોતું પહેર્યું અને આ વિધવાઓને ન્યાય માટે ત્યાં પૂછવા જતા ત્યાંના કોઈક રઠોડ તરીકે ઓળખાણ આપી. આ કર્મચારીએ તમે કેમ આવ્યા છો, તમે કોણ છો, કોને પૂછીને અંદર આવ્યા છો, આવા તમામ પ્રશ્નોના અમારા દ્વારા સુખદ જવાબ આપતા ત્યારબાદ તેમને આ વિધવાઓ પાસેથી ફોર્મ ભરવાના 30 રૂપિયા લેવામાં આવે છે તે બાબતનો સવાલ પૂછતા તેઓ ત્યાંથી પલાયન થઈ ગયેલા. અત્યારે આપણા નડિયાદની મેઇન પોસ્ટ ઓફિસ જે અમદાવાદી બજાર ખાતે આવેલી છે ત્યાં ઉપર ઉભેલા છે. મારી પાસે બેન છે, બેન તમારું નામ? હેમાબેન કેતનભાઈ. આ હેમાબેન છે કે જે દર વર્ષે દર મહિને અહીંયા આગળ પોતાનું વિધવા સહાયકના પૈસા લેવા આવતા હોય છે અને જે દર મહિને એક ફોર્મ ભરવાનું આવે છે એ ફોર્મની બાબતમાં અમને કમ્પ્લેન આવેલી કે અમને દર વખતે ફોર્મ ભરવાના નીચે જે પોસ્ટમેન બેઠા હોય છે એ એક ફોર્મ ભરવાના 30 રૂપિયા લે છે. આટલી મોટી વસ્તુ થતી હોય, રોજની 100 બહેનો આવતી હોય અને એક ફોર્મ ભરાવવાના જો 30 રૂપિયા લેવા હતા તો દિવસના 3000 રૂપિયા થયા, મહિનાના તમે માનીને ચાલો કેટલા 1 લાખ રૂપિયા ઉપર થયું. આ રીતનું પ્રજાનું શોષણ આવી ઓફિસમાં થતું જ હોય છે, જેનું જેનું જોનારું કે જેને જેની સામે કોઈ પગલાં લેનારું કોઈ નથી. અત્યારે આ બેન તમે ત્રણ માળના પગથિયા ચડીને આવ્યા, એમને પોતાના દમની બીમારી છે. જો 3 મહિના 3 માળ ચડતા જતાં રસ્તામાં કંઈક થઈ ગયું હોય તો આને જવાબદાર કોણ? કોઈને નિર્દોષ પબ્લિકની લાચાર લોકોની કોઈને કશી પડી નથી. અને અહીં ઓફિસમાં અમે અત્યારે આવ્યા અને ઓફિસમાં મેં જોયું કે સરકાર જ્યારે કોરોના ગાઈડલાઇન પ્રમાણે સખત રીતે કામ કરતી હોય અને રોડ પર જે લોકો માસ્ક ના પહેરતા હોય અને 1000 રૂપિયા દંડ વસૂલતી હોય ત્યારે આ આખી ઓફિસમાં કોઈએ માસ્ક નથી પહેર્યું. જ્યારે સરકારી ગાઈડલાઇનની જે ગાઈડલાઇન છે એને જે જો સરકારી કર્મચારીઓ સાથ ના આપતા હોય તો બીજી નિર્દોષ પબ્લિક જોડતી પૈસા ઉઘરાવવાનો અધિકાર નથી. અને એ સર મેં અમે આ વસ્તુની વાત કરતા અમે પછી કોઈક રાઠોડ સાહેબ કરીને આવ્યા મારી જોડે અને એમનું કહેવું એવું છે કે તમે કોને પૂછીને અંદર આવ્યા, તમારી પાસે શું રાઇટ છે, તમારી ઓળખાણ આપો. અમે તો બધું આપીને મારા રાઇટ્સ બી કીધા પણ એ અત્યારે અમે મીડિયા સામે આવતા નથી અને અંદર ઓફિસમાં જઈને બેસી ગયા છે. સરકારના ટેક્સના પૈસે ચાલતી આ એક વ્યવસ્થા છે સરકારી તંત્ર, અને એ જ સરકારના પબ્લિકના ટેક્સના પૈસાથી જ આ લોકોના પગાર ચૂકવાતા હોય ત્યારે અહીંયા એક રાઠોડ સાહેબ મને એવું કહે છે કે તમારે અહીંયા આવીને પરમિશન લઈને આવવાનું. તો શું આ સરકારી ઓફિસરો શું એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે એમની? મારે જિલ્લા કલેક્ટર સાહેબને એટલું જ કહેવું છે કે આવા જે માથાભારે લોકો, આવા જે મનુષ્ય લોકો જે ઘૂસી ગયા છે સરકારી તંત્રની અંદર અને પબ્લિક જોડે જે રીતનું વર્તન કરે છે જેના કારણે આખું તંત્ર બદનામ થાય છે, તો આવા લોકો જે રાઠોડ સાહેબ જે કહે છે એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવા જોઈએ જેના કારણે બીજા લોકોને સબક મળે. આ વિધવાના પૈસા લેવા શું તકલીફ થઈ તમને? અમને દર ફેર સહી કરાવે છે અને દર ફેર 20-30 રૂપિયા બધી બહેનો જોડે લે છે. આ પોસ્ટમેન ની સહી કરવાની હોય છે ને એના 20-20 રૂપિયા માંગે છે. આ વિધવાનું છે પેન્શન નું અત્યારે ટપાલી પેલો પોસ્ટમેન વાળા છે ને ભરસાડવાનો નો પોસ્ટમેન છે કે 20 રૂપિયા નો તો તમને સહી કરી આપી હોય, દાદાગીરી બતાવે છે સહી કરવા માટે ના. ના જોઈ ને હા ના 20 રૂપિયા લે બધી બેનો 20-20 રૂપિયા લે તો એમના છોકરાને કરે છું એમના ફોર્મ વિધવાનું ભર્યું. દિવસના 100 લોકો આવે તો મારું નામ પાર્થ ભાવસાર છે. એટલે હું આજે સવારમાં અમીન લઈને ઉપર ગયો પોસ્ટમેન પાસે ટપાલી પાસે ફોર્મ ભરાવ, એમને ફોર્મ ભરી દીધું કે લાવો 20 રૂપિયા. મેં કીધું સાના 20 રૂપિયા? તો પછી એમને સહી કરીને નહીં આપ્યો તો અમે પાછી અમી નીચે ગઈ અંદર તો એમને કહ્યું પોસ્ટ માસ્ટર સહી નહીં કરેલી તો અમે પાછા ઉપર ગયા. મેં કીધું તમે સહી ના કરેલી
તો કે એક સહી તો કરી છે, બીજી સહીને ક્યાં જરૂર છે? તો મારી મમ્મી પાછી, મેં નીચે આવીને કીધું કે 20 રૂપિયા તમે ઉપર માંગે છે, તો મારી મમ્મી પાછી ઉપર ગઈ, તો મારી મમ્મી કીધું કે તમે 20 રૂપિયા માંગો છો એ કમ્પ્લેન તમારી નીચે કરી, તો પછી અમને સહી કરીને આપ્યા કાગળિયા ઉપર, એટલે ઉપર 3 ધક્કા ખાધા ત્યારે એક સહી કરીને આપી. દર મહિને આવી તકલીફ હોય છે સાહેબ, 20-20 રૂપિયાની તકલીફ. 1000 એટલે 2000 રૂપિયા થઈ ગયા. આજે બે નહીં આવ્યા, આજે છૂટા નતા ને એટલે કોવડાલી જઉં છું. જો હલવા નહીં ગયા, હલવા જવાના હતા.